નમસ્કાર કલમ યુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા। તો જોઈએ આજના મહત્વના સમાચારમાં। ભરૂચમાં ઇસ્લામના છેલ્લા પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી ભરૂચમાં કરવામાં આવી। ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસે હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો। ભરૂચમાં આવેલ લીંબુ છાપડીના હિન્દુ ભાઈઓ ઠંડા પીણા વેચી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું। મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીતે ઈદે મિલાદના સ્વરૂપે ઉજવે છે, જેની ઉજવણી માટે ભરૂચ બાયપાસથી લઈ મોહમ્મદપુરાથી લઈ વાદીએ રહેમત નુરાની સોસાયટીના મેદાનમાં પહોંચી નિયાઝનો પ્રોગ્રામ રાખ્યો હતો, જેમાં સેંકડો લોકો જુલુસમાં જોડાયા હતા। આ જુલુસમાં નાના બાળકોથી લઈ મોટા લોકો પણ જોડાયા હતા। ઈદની મુબારકબાદી પાઠવી હતી। ઉજવણીમાં રંગે ચંગે જોડાઈ ગયું છે। આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર ભરૂચમાં રંગબેરંગી લાઇટોનો ઝળઝળાટ વચ્ચે રંગાઈ ગયું છે। ગામની તમામ મસ્જિદો, દરગાહ શરીફની ભરૂચ ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી અને ગલી મહોલ્લા અને દરેક ઘર એક અજીબ ખુશીમાં રંગાઈ ગયા છે। આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામના નિયાઝનું આયોજન સમસ્ત ભરૂચ તરફથી કરવામાં આવે છે, જેનો દરેક આનંદ લે છે। આ દિવસે ભરૂચની મસ્જિદમાં સવારે કુરાન ખવાની કરી ભરૂચમાં પયગંબર સાહેબના જન્મદિવસની ખુશીના ભાગરૂપે ગામમાં જુલુસનું આયોજન કરવામાં આવે છે। સફીક બાપુ, કલમ યુદ્ધ સમાચાર। आज रोज जश्न ईद मिलाद नबीना मौका पर લીંબુ છાપડી ધોબી તળાવ વિસ્તારના અમારા તમામ ધર્મના લોકો અને ખાસ કરીને સુરેશભાઈ અને એમની સામે સંજયભાઈ, સુરેશભાઈ, સુભાષભાઈ તમામ ટીમ તરફથી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક આજે ઈદ મિલાદ નબીના મોકા પર આપણા આ ભાઈઓએ અહીંયા આવી અને અમને બધાને કોલ્ડ ડ્રિંક પીવાયું, અમારું સ્વાગત કર્યું। એ બદલ હું લીંબુ છાપડી ધોબી તળાવ અને તમામ હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકોનું ભરૂચ જુલુસ કમિટી તરફથી દિલથી સ્વાગત કરું। અલ્લાહ તાલાની દુઆ કરીએ કે આપણા પ્યારા ભારત દેશમાં આવી જ એકતા જળવાઈ રહે, અખંડિતતા જળવાઈ રહે અને આવી જ રીતે ભાઈચારાથી તમામ ધર્મના તહેવારો આજે ઈદ મિલાદ છે, આવતીકાલે ગણેશ વિસર્જન છે, એ પણ શાંતિથી પૂરો થાય એવી અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ અને આપણા પ્યારા ભારત દેશ તરક્કી કરે અને એકતા અને જે આજે ધોબી તળાવના યુવાનોએ એકતા બતાવી એ બદલ જુલુસ કમિટી તરફથી ધોબી તળાવ લીંબુ છાપીના તમામ યુવાનોનું દિલથી સ્વાગત કરું। અસ્સલામુ અલૈકુમ, જય હિન્દ, જય ભારત।